ઉપવાસ નેતા હાર્દિક પટેલ તેમના ઘરે ઉપવાસ કરી રહ્યા છે ત્યારે ગુજરાતભરના પાટીદારો ઠેર ઠેર ઉપવાસના કાર્યક્રમો યોજી રહ્યા છે અને હાર્દિકને સમર્થન આપી રહ્યા છે ત્યારે સુરતના કતારગામ ખાતે આવેલા પટેલનગરમાં પણ પાટીદારો દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું સોસાયટીમાં આવેલા એપાર્ટમેન્ટના પાર્કિંગમાં જ પાટીદારો પ્રતિક ઉપવાસ પર બેઠા હતા જેમાં 100થી પણ વધુ લોકો જોડાયા હોવાનું જાણ પડી રહી છે આ લોકો ઉપવાસની સાથે સાથે રામધૂન અને જય સરદાર જય પાટીદારના નારા પણ લગાવ્યા હતા ઉપવાસ પર બેસેલા પાટીદારો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા 3 વર્ષથી પાટીદારો દ્વારા અનામતની માંગ સાથે આંદોલન ચલાવવામાં આવ્યું છે જેના ભાગરૂપે હાર્દિક આમંત્રિત ઉપવાસ પર બેઠો છે ત્યારે અનેક જગ્યાએથી પાટીદારો તેને જોડાવા માંગે છે પરંતુ સરકારની તાનાશાહીથી હાર્દિકના ઘરે કોઈને પ્રવેશ નથી આપવામાં આવી રહ્યો આથી તેના ભાગરૂપે ગુજરાતના તમામ શહેરો અને ગામડાઓમાંથી લોકો હાર્દિકને સમર્થન કરી રહ્યા છે આ મોટી સંખ્યામાં પાટીદારો એકઠા થતા પોલીસનો ચાપતો બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે હાર્દિકને અમે 7 ચક્કર આપશું અને હાર્દિકને કહેવી છે કે તો તારી સાથે જ છીએ અમે અને આ બાદ આપણે લઈને જ રહેશું લઈને રહેશું લઈને રહેશું અમે આ હાર્દિકના ઉપવાસ ખેડૂતને દેવું માફ થઈ જાય અમને અનામત મળી જાય તો આટલું બધું અમે મહેનત કરી છે બરોબર એટલા બધા આપણે એક ભાઈ બહેન છીએ નાના હોય કે મોટા હોય જઈ રહ્યા છે સરકારની તાનાશાહીથી હાર્દિક પટેલના ઘરમાં કોઈને પ્રવેશ કરવામાં નથી દેવામાં આવી રહ્યો એના જ ભાગરૂપે હાર્દિક પટેલને સમર્થન આપવા માટે સમગ્ર રાજ્યમાંથી ગામડે ગામડે શહેરે શહેરે તાલુકે તાલુકે ખેડૂતો અને પાટીદારો હાર્દિક પટેલને સમર્થન અને જુદા જુદા સમાજના લોકો રામધૂન પ્રતિક ઉપવાસ જેવા કાર્યક્રમો યોજી અને આંધળી બહેરી અને તાનાશાહ હિટલર સરકારને અવાજ પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે